ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સની અંદર નેગેટિવ સેન્ટેન્સીસ જોઈશું. આમ તો 7G1માં થોડાક બાળકોએ નેગેટિવ સેન્ટેન્સીસ કર્યા છે, પણ છતાં પણ ઘણા બાળકો બાકી છે, તેથી આપણે ફરીથી રિવિઝન કરીશું. નેગેટિવ સેન્ટેન્સીસની અંદર તમને ખબર જ છે કે નકાર વાક્ય આવે, બરાબર. નો, નોટ એવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે એટલે એને નેગેટિવ સેન્ટેન્સીસ કહેવાય. તો આપણે આજે નેગેટિવ સેન્ટેન્સીસ જોઈએ. સાદા ભવિષ્યકાળમાં વાક્યોને નકાર વાક્યોમાં ફેરવવા માટે શેલ કે વિલ પછી નોટ મૂકવામાં આવે છે અને ત્યાર પછી ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવામાં આવે છે, બરાબર ને. સિમ્પલ ફ્યુચર ટેન્સની અંદર આપણે શું કરીએ છીએ તો કે નેગેટિવ સેન્ટેન્સ બનાવવા માટે આપણે શેલ કે વિલ પછી નોટ મૂકવામાં આવે છે, બરાબર. શેલ કે વિલ પછી નોટ મૂકવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, સેન્ટેન્સ પેટર્ન છે કે સબ્જેક્ટ એટલે કે કર્તા પ્લસ વિલ કે શેલ પ્લસ નોટ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ, બરાબર. આ રીતે આપણે સેન્ટેન્સ પેટર્ન લઈશું. દાખલા તરીકે સબ્જેક્ટ એટલે શું, તો એમ કે દાખલા તરીકે હું લેમ હી, બરાબર. હી પછી હી સાથે શું આવશે તો કે વિલ આવશે, એટલે કે હી વિલ નોટ, બરાબર. ત્યાર પછી ક્રિયાપદનું મૂળ રૂપ એટલે ગો, બરાબર. હી વિલ નોટ ગો ટુ સુરત ટુમોરો, બરાબર. એટલે કે આવતીકાલે એ સુરત જશે નહીં, બરાબર. હી વિલ નોટ ગો ટુ સુરત ટુમોરો. સમજ પડી ને? તો આ રીતે વાક્ય બનશે. સબ્જેક્ટ પ્લસ વિલ કે શેલ પ્લસ નોટ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. તમને ખબર જ છે કે વિલ હી, શી, ઈટ, ધે, યુ એની સાથે મુકાય છે અને આઈ અને WEV સાથે શેલ મુકાય છે. તમે આઈ અને WV સાથે વિલ પણ મૂકી શકો છો, બરાબર. જે આપણે આગળના ચેપ્ટરમાં જોયું, બરાબર. સમજ પડીને? નેગેટિવ સેન્ટેન્સીસ કોને કહેવાય કે જ્યારે સેન્ટેન્સની અંદર શેલ કે વિલ પછી નોટ મૂકવામાં આવે, બરાબર, ત્યારે નેગેટિવ સેન્ટેન્સીસ બને છે. ફોર એક્ઝામ્પલ, અહીં આપેલું છે કે વી શેલ ગો ટુ વિઝિટ ધ ઝૂ. વી શેલ ગો ટુ વિઝિટ ધ ઝૂ એ શું કહેવાય છે તો કે આ આપણું છે ને અસર્ટિવ સેન્ટેન્સીસ કહેવાય છે, એટલે વિધાન વાક્ય કહેવાય છે, સિમ્પલ સેન્ટેન્સ કહેવાય છે. હવે એને આપણે શેમાં બનાવવાનું છે? નેગેટિવમાં બનાવવાનું છે. એટલે આપણે શું કીધું તો કે શેલ કે વિલ પછી નોટ મૂકવાનું. તો સબ્જેક્ટ કયો થયો અહીંયા? વી. શેલ, વી સાથે શેલ મુકાય એટલે વી શેલ નોટ, બરાબર. નોટ મૂકી દીધું. ગો ટુ વિઝિટ ધ ઝૂ, ઓકે. એટલે વી શેલ નોટ ગો ટુ વિઝિટ ધ ઝૂ. ત્યાર પછી આપણે આવીએ છીએ શી વિલ બાય બનાનાસ. તો શી વિલ નોટ બાય બનાનાસ, બરાબર. તે બનાના ખરીદશે, તેણી બનાના ખરીદશે નહીં, બરાબર. વની વિલ ડ્રિંક અ ટી. વની વિલ ડ્રિંક અ ટી. વની વિલ નોટ ડ્રિંક અ ટી. સમજ પડી કે ને બાળકો? નેગેટિવ સેન્ટેન્સીસ ઇટ્સ વેરી સિમ્પલ સેન્ટેન્સીસ. અને સિમ્પલ સેન્ટેન્સીસને શેમાં ફેરવવાનું આવે છે તો કે નોટ મૂકીને નેગેટિવમાં ફેરવવાનું આવે છે, બરાબર. સબ્જેક્ટ પ્લસ વિલ કે સેલ પ્લસ નોટ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ અને તમે ઓબ્જેક્ટ ઉમેરી શકો. ચાલો હવે આપણે જોઈએ મેક સેન્ટેન્સીસ ઇન્ટુ નેગેટિવ. મેક સેન્ટેન્સીસ ઇન્ટુ નેગેટિવ, બરાબર. જે આપણે અત્યારે જોયું ને તેની આપણી એક્સરસાઇઝ છે આ, ઓકે. તો અંકિતા વિલ બાય અ ડ્રેસ. અંકિતા વિલ બાય અ ડ્રેસ, કાઉન્સમાં સારી છે એટલે શું કરવાનું છે તો કે ડ્રેસની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? સારી મૂકવાની છે. અંકિતા સબ્જેક્ટ લખો પ્લસ વિલ પ્લસ નોટ, બરાબર. અને ક્રિયાપદનું મૂળ રૂપ છે જ અહીંયા બાય, અને ડ્રેસની જગ્યાએ આપણે સારી મૂકી દેવાનું. એટલે આમાં શું કહેવા માંગે છે કે અંકિતા ડ્રેસ ખરીદશે, અંકિતા સાડી ખરીદશે નહીં, બરાબર. સમજ પડીને બાળકો? શું કહેવા માંગે છે? અંકિતા ડ્રેસ ખરીદશે, અંકિતા સાડી ખરીદશે નહીં. આ રીતે બનશે, ઓકે. ફરીથી અંકિતા વિલ બાય અ ડ્રેસ, સાડી, એટલે અંકિતા વિલ નોટ બાય અ સાડી, બરાબર. આ રીતે આપણે સેન્ટેન્સીસ બનાવવાના છે અને આ જ રીતે એક્ઝામમાં પણ પૂછાશે, ઓકે. વી વિલ ટેક લેમન જ્યુસ. વી વિલ ટેક લેમન જ્યુસ, કાઉન્સમાં ટી, એટલે લેમન જ્યુસની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? ટી મૂકવાનું છે. એટલે કે અમે લેમન જ્યુસ લઈશું, અમે ચાય લઈશું નહીં, એટલે વી વિલ નોટ ટેક ટી, બરાબર. વી વિલ ટેક લેમન જ્યુસ, લેમન જ્યુસની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? ટી. તો વી વિલ નોટ ટેક ટી. સમજ પડીને? વી સબ્જેક્ટ થયો, વી સાથે વિલ પણ મૂકી શકે, તમે શેલ પણ મૂકી શકો અને નોટ મૂકવાનું
ટેક અને ટી. બરાબર, ચાલો. ઓકે, નાવ ટ્રાવેલર્સ વિલ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન્સ વિથ અ સ્માર્ટ કાર. બરાબર, તો અહીંયા સબ્જેક્ટ કોણ થયો? ટ્રાવેલર્સ. કોણ ટ્રાવેલ કરવાનું છે? ટ્રાવેલર્સ. બરાબર, એટલે સબ્જેક્ટ કોણ થયો? ટ્રાવેલર્સ. ટ્રાવેલર્સ વિલ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન્સ વિથ અ સ્માર્ટ કાર. કાઉન્સમાં આપેલું છે ટિકિટ. સ્માર્ટ કાર્ડની જગ્યાએ આપણે ટિકિટ લઈશું. એટલે એવું કહેવામાં આવે છે કે જે મુસાફરો છે તે મેગા ટ્રેન્સની અંદર સ્માર્ટ કાર સાથે મુસાફરી કરશે. એટલે કે મુસાફરો સ્માર્ટ કાર સાથે મુસાફરી કરશે. એટલે એનું હવે આપણે નેગેટિવ બનાવીએ તો શું થઈ? તો કે મુસાફરો ટિકિટ સાથે મુસાફરી કરશે નહીં. બરાબર ને? એટલે કે ટ્રાવેલર્સ વિલ નોટ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન્સ વિથ અ ટિકિટ. સમજ પડીને બાળકો શું કહેવા માંગુ છે? ટ્રાવેલર્સ વિલ નોટ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન્સ વિથ અ ટિકિટ. બરાબર, સમજ પડીને કે શું કહેવા માંગે છે કે મુસાફરો મેગા ટ્રેન્સમાં મુસાફરી માટે સ્માર્ટ કારનો ઉપયોગ કરશે. એટલે કે મુસાફરો મેગા ટ્રેનમાં મુસાફરી કરવા માટે ટિકિટનો ઉપયોગ કરશે નહીં. આ રીતનું બની શકે. એટલે ટ્રાવેલર્સ વિલ નોટ ટ્રાવેલ ઇન મેગા ટ્રેન્સ વિથ અ ટિકિટ. વી વિલ ગો બાય કાર. વી વિલ ગો બાય કાર. અમે કાર દ્વારા જઈશું, અમે ટ્રેન દ્વારા જઈશું નહીં. એટલે વી વિલ નોટ ગો બાય ટ્રેન. સમજ પડીને? વી વિલ ગો બાય કાર કાઉન્સમાં ટ્રેન, તો વી વિલ નોટ ગો બાય ટ્રેન. બરાબર, તો આ જ રીતે બીજા સેન્ટન્સ આપેલા છે કે ધે વિલ વિઝિટ કેરેલા. કેરાની જગ્યાએ આપણે કાશ્મીર લખવાનું, તો કે ધે વિલ નોટ વિઝિટ કાશ્મીર. બરાબર, મોના વિલ હેવ ટી એટ 5 o'clock. મોનાની જગ્યાએ ટીના, તો કે ટીના વિલ નોટ હેવ ટી એટ 5 o'clock. બરાબર ને? તો આ રીતે બીજા સેન્ટન્સ બનાવેલા છે. તો તમારે એ સેન્ટન્સ ઘરે કરવાના છે. બરાબર, અને પ્રયત્ન કરવાનો છે. એકદમ ઇઝી જ છે. બરાબર, નેગેટિવ સેન્ટન્સીસ. કોના નેગેટિવ સેન્ટન્સીસ છે? તો કે સિમ્પલ ફ્યુચર ટેન્સના. સિમ્પલ ફ્યુચર ટેન્સની અંદર નેગેટિવ બનાવતી વખતે આપણે સબ્જેક્ટ પ્લસ વિલ કે સેલ પ્લસ નોટ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ મૂકવાનું રહેશે. બરાબર ને? ચાલો, મને આશા છે કે તમને એ વસ્તુની સમજ પડી ગઈ હશે. બરાબર, આની PDF મેં મોકલી દીધેલી છે, તો તેમાંથી તમે આ બધું તમારે ગ્રામરની બુકમાં લખવાનું રહેશે. અને પ્લસ મેં જે હોમવર્ક આપ્યું તે પણ કરવાનું રહેશે. થેન્ક યુ.